જલાઈ માતા ના પગલા દેવી ના પગલા અમારું શક્તિ વિડીયો મજવડી ખોટા કોઈથી હમનો કવા મારી માતા મારી પાલરી ના પગલા બાપા થાય માં ભગવતી ના ભુવા આવતા હોય એ દાદા પલવાની દેવી માં દાદા પલવાની કેમ કે મિત્રો આજે ઉમરાળાની જગત માટે આ સોનાનો સુરત રૂક્યો ને ચાર વર્ષથી આ બચ્ચા માટે બહુ દુઃખ પીડ્યા છે બહુ વેળા પડી છે મારા બાપ પાલવાની દેવી કોની પાસે રોવા જાય દેવી સિવાય વાત કોણ કરે દુઃખના કોઈ માપ નહીં
પણ જેથી રોહી રોઈને મારા બાપ પાલવાની દેવી મારા બાપ લવાની દેવી પાસે આવીને વૈશાલ આંગળા પાડ્યા મારી રાત આ બચ્ચા તો રોતા હતા પણ આ જંગલના ઝાડવા રોતા હતા મારા બાપ પાલવાની દેવી તારી સિવાય અમારું કોઈ નથી પણ એને ચાર ભરે એને પણ વસ્તી માથે મારા બાપ લવી એની વસ્તી માથે દયા આવી છે કે આવો અમારી વસ્તી આવો અત્યારે રોતાના આવુડા લૂછી અને રબળ વસ્તીની મુઠ્ઠી જારી ખાય મારી વસ્તી માંગે એ નો કરી દઉં ને તો મને વડા પાલવાની દેવી મને ખાતે ખોટ્યું લાગે મારી તારા આપના બનાવેલ બાળા છે જોજે કે જે ભવા વાંચી રહ્યા લાગ માંડ્યા હતા એમાં મારા બાલુડા માથે કોઈ લાગ માંડ્યા અને એને ઉમરાળીનો સુમાડો સાંડવા દઉં ને તો તમને પાલવાની દેવીને ખાતે પહોંચ્યું નાખે क्या बड़ा बाप पहलवान क्या बड़ा बाप अब इसकी होती कितना खबर से પણ હો વરે નોહલની પડી ના જગ્યાની માલપા આવીને ઉભી રહી રહેવા દે મારી વસ્તી રોવામાં આમની જગ્યાની માલપા જો રોતાના આહુડા ન લૂછું ને તો તમારા દાદા લવાની દેવી દાદા પાલવાની દેવીના નામનો સાર દવાખાનાની માલમાં ડોક્ટર બની મારા બાપ પાલવાની મરી હવા હોવા જીરા ના લાગી ને નરી મરી હવા હોવા જીરા ના લાગી પડે આ જગ્યાની માલપા મારી નાચ જોતી હતી કે રેવા દે પાલવાની દેવી આખી ઉસીને ધપો લઈ ગઈ હતી મારી નાચ આખી ઉસીને ધપો નથી લઈ ગઈ આપણી આ વસ્તી મારી કીધી કરે અને જો ભલે ભલે દર્શન આપતી પાછી પડી જાવ મારી વસ્તીના કોઈના દુખના ભાંગતી પાછી પડું ને તો તમને દાદા પાલવાની દેવીના નામના સાડિયા ભાંગ્યો મારી નાચ જાઓ મારી નાચ જાઓ સોજે સોજે મારા દાદા પાલવાની ગરીબ ખાતું તારી સિવાય તારા બસડાનું કોઈ નહીં પણ રાજ મારી વસ્તી રોવે છે ને આપણી જગ્યાની માલપા મારી કીધી કરે અને અમારા બનાવેલા બાળા દુખ્યા માથે હાથ મૂકે એક દી દવાખાનાની માલપા સજન ડોક્ટર બનવું અને વગર નાણાનો વકીલ ન બની જાવ ને તો તમારા દાદા પાલવા વેરાગીની દેવીને મને આજે ખોઈતું લાગે જાઓ બની જાય આવો બની જાય
કોઈ લાગ્યા બની મારી વસ્તી આમાં લાગ માંડે અને આંગળી સીધે જો પોષણનો હિસાબ ન લઉં ને તો તમારી જલાઈ ભારતીના નામના સાડિયા બંજો બની રાજ ભલિયા કલાવની રમનારી પ્રેમ ભાઈ ઘર કરો પણ થોડા આ જગ્યાની મલપા મોડા બની ગયા હતા બગસરાની મલપા મિત્રો કલૈયા કુંવર જેવા કુંવર એના એક્સિડન્ટ થયા ભાઈ ઘડી ઘડી બેસો મિત્રો પડે રોય રોય મરી દેવી આ વસ્તી કેમ આવેલા કરતી હતી કે મારી દેવી થઈ ગઈ છે મારી દેવીએ કાળા કફન ઓઢ્યા નકર મારી માથે આવા દુઃખ ન પડે આ જગ્યાની માલપા બચ્ચા રોવે છે ને મારી રાત ભાઈ ઘરે બેઠા બેસા મિત્રો મારી દેવી આ કાળાએ પેરી ગઈ બકર મારી માથે આવા દુઃખ ન પડે બાપ જગતમાં કાળજા ફાટી જાય એવા વસ્તી માથે દુઃખ પડ્યા 4 વર્ષથી ઈ દેવી ગોતે છે મારા બાપ પાલવાની દેવી ક્યાં ભાઈ કે મારી દીકરીની દેવી ક્યાં ક્યાં ગઈ ગોતવી મારી દેવી ક્યાં ગઈ ગોતવી કાચે નોપો લઈ ગઈ કાકાને બેરી બની ગઈ મારા બાપની દેવી એ દવાખાને ની હોય ભાઈ દીદી રોવા બેઠા ને તે અમરાળી ની જગત માથેથી હો વરેને ડોહંડી બનીને આવી ગઈ પેલી દવાખાને ની બાલપા તો તારા બસના શેસ્તર ગોડામાં વલભા તો રોડું ખાનું થવા દઉં ને તો તમને પાલવા ન બોલતી દેવીને મને ખાતે ખોઈતું લાગે જા તારી જગ્યા માં આવ્યા છે મીઠું નો ખાટો કરીને દાટી દે પણ મારા બચ્ચા માથા આવા દુઃખ નો બતાવતી ચકની ભૂખ દેજે પણ આ વસ્તીને દુઃખ નો આપવું કે ધોઈલા દુસરા ભાંગીને ભૂખો ન કરું તો વડા પાલવાની દેવી મને દાદા લંગેની દેવીના નામના સાડિયા ભાંગ્યો બાપ
અત્યારે તો વસ્તી રોવે છે પણ તેથી વનના ઝાડવા રોતા હતા બાપ પાલવાની દેવી હિમાળો શિવી ગઈ કાળા કફન પહેરીને વહી ગઈ ને કે નો જાવ ઉમરાળીનો સુમાડો મૂકીને હું દાદા લંગેની દેવી નો જાવ દાદા પાલવાની દેવી નો જાવ મારી વસ્તી મારા મનની કરી દો અને એમથી બડા આજીવન ન કરું ને તો તમને પાલવાન બોલતી દેવી તમને આજે કોઈ લાગે છે તારા આપના બનાવેલા બાળા છે કે અત્યારે જો ઉમરાળીની જગત માથે બડા માથે હાથ મૂકે જો બડા હજીવન નો કરી દઉં મેં બડા હજીવન કર્યા છે પણ મારી વસ્તી મને ઓળખજો એક થી બડા હજીવન કરતી પાછી પડી જાવ ને તો તમારા લવિયા પાલવાનું એવી આપણા સાડિયા ભાઈ ભોળા મારેવડા આ ભોટિયા ઝાડવા જોતો કરી મારા બાપ પાલવાની દેવી મારા બાપ લવિયાની દેવી તને કોણ મનાવશે પણ ફૂલે ઠાક્યા બસનાનો ધણી મૂર્તિની બાપની દેવી જોજે કે નો થારાનો આધાર બની અને મારી વસ્તી મારી હેમી સુરતા રાખો અને દુખ્યાના દુઃખ ભાંગતી પાછી પડો તો તમને પાલવા ન બોલતી દેવી તમને ખાજે કોઈ ન લાગે દુઃખ પડે તાલગી સાંભળતી નથી કાનવાડા મેળા દઈ ગઈ ચાર વર્ષથી તારી વૈસી રોવે છે તને ખબર નથી કે મારી વાત મને પાલવાની દેવી મને લવિયાની દેવીને ખબર છે મારી વૈસી રોવે છે લાખો નો ટોલા ના તો બોલી શું કે કોડિયા બને બાપ આ જગ્યાની માલપા મારી કીધી કરે અને એક મડાના બંધ નો તોડું ઠાઠડી માંથી બડા હજીવન નો કરું તો મને પાલવાની દેવી મને લવિયાની દેવીને ખાજે કોઈ અને ઈ સોલંકી કુળના સુરવીર એવા વેગર કાના વારસ બિન દાદા વાસરાને યાદ કરી મારા બાપ મિત્રો
એક ભાભળિયાળી સારંગની દીકરી જેથી સતી દેવલાએ થા પાડી હતી. આ તો એની વસ્તુ છે. એ સોલંકી સોરીના મંગળ વરતતા હતા ત્યાં જઈને ઊભી રહી કે સોલંકી મારી વેગડ નો આવી બાપલા. આજ જેના દુધડીએ દીવો બાળતી હતી કે મારી વેગડ વાળે લઈ આવી અને કેવો ડોવો ગાયો મિત્રો ઘડી કેતા બે જણ મારો બાપ લ્યો શું કીધું તું પણ પોખડને પરર માતણી અને હવે રાણા રમતું મે એ સોલંકી બાપ આ પોખડ અને પ્રણમાં પંક્તિ રમતું મેલી દે. જેના દુધડીએ દીવો બાળતી હતી ને આજ મારે વેગડ વાળે લઈ ગયા સુરવીર કે મારી વસ્તી માથે કોઈ હેરું માંડી જાય વગર વાકે ઢોલનો ઘા કરી જાય અને હું સોલંકી કુળનો વીર વાસો જો આખું વીસી જાવ તો મારું ધર્મ મારી જાવ કરી જાય પણ છેલને નાડાના કે પડી કે કારણ તું વાસરા આસરા સોલંકી આ સોલંકી આ સોલંકી આ દાદા વાસરા આ દાદા વાસરા આ દાદા વાસરા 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 અને આજ આ ઉપરાળાની જગત માથેની વસ્તી પોકાર કરતી હોય તેથી તો સત્ય દેવલાએ પોકાર કર્યો હતો અને આજ મારું માંડણિયા કુળ સતવાજી સુરવીરને યાદ કરતા હોય કેવી રીતે ये मारा धोला रे गोड़ा ना यशबा ये मारा धोला रे गोड़ा ना यशबा माता दादा जावो तारी बस्ती करे से पुकार અને વસ્તી પોકાર કરે ને દાદો વાસરો આવતો કેવી રીતે ये धोला ते घोड़ला वाला
એ ભૂમરી ગયા ભાલા વાળા થોડા તે ઘોડલા વાળા વસરા રે દાદા તારી મને એવું લાગી અને આ દાદાને એક રાહડો બહુ વાલો છે મિત્રો બે જ કડી દાદાના નામની બે જ કડી દાદાના નામની પછી આપણે જે બોલાવ્યું છે દાદાના નામની જે એવો સડી ગયો ને તી કાણે દાદો વાસરો એવો